2000 ની નાખ્યો એ મારી લગીયાની મેલડી મારમે માતાજી રમે બોલો મારી મેલડી બોલો વારે આવો માતાજી વારે આવો માં આજ મારી મેલડી વારે આવો માં દેવું મેળો તારો દેવું રે મેળો માં જો કે મારો ભાવ મારી જો લાઈટ થઈ ગઈ છે હે તો એકદમ જો કે આ દુનિયાની માલી બાજુ તમને એકદમ એવું કહે ને અને આ વસ્તી મારી રહી ને એક ઉપાધિમાં પડી જાય ને પણ જો એકદમ હતર નો લાવું ને એથી તો મારી એટલું ખાતું હરામ કરી જાવ તો તેમાં મારા ત્રણ ઘણ હોય આમાં મારી થાય કે નો બતાવો તો શેખ નો અને આમાં એને કામે નો વધારો હોય ને તો જાળજે તું જાળજે મારી મેલડી નાખી દીધો ઝાડવાનું કીધું હવે અને આમાં શેખ નો વધારો જો ભાઈ જો ખરેખર ऐसी आपको वस्ती से आहोरा ऊपर हवी थी हो काम तो मारी मारी मेरी देखी जो थी जाती हो खरेखर आपने खोटू पकड़ाती हो ने हजी रूडो नो मनावती हो तो तेमा कामी नो एक कांड હતો ભાઈ અને આમાં 5 કાંડ છે વાહ મારી વાહ પછી મારો ઉભાન તો નહીં વાંધા હું એનો લેખ છે તો કદી એનો કણવાડો માડું ઉડાડી દો મારે નાગણા રમે અરે મારી જોગણા રમે કે ભાઈ મારી એક વાર જાય વિચાર કરાય શું કેમ મારી જો ભાઈ આમાં વધાવો દો ની વધાવો જાળજી હાલ્યો જો ભાઈ તમ તારે જાય ગયો હવે એને કીધું હોય ને અહીંયા પણ તમને મેં કીધું ને એક નાની રિપોર્ટ કરવા જાવ ને તમને રાજી થાવ ને જો રિપોર્ટ હું મેળડી કરવા ત્યાં બેહી નો જાવ ને તો જગતમાં મારે તો બીજું તો હું શું તો મારી આ તો મારી વસ્તી છે કઈક વાતો કરશે પણ ચોખ્ખી એકદમ પી જાવ નહીં ને તેથી તમારી તારી માટી નથી એમાં તો કેન્સર જેવું હોય ને તો તારી ગાંડી નો ભાવ મળી જાય
છે તો આવડા ઉડી દઈશ અમારી અને આપણે તો વળી ભરોસો જ છે કે આપણો અમને ઘણ બચાવ્યું એટલે વળી અમને તારામાંથી એક વિશ્વાસ બંધાણો. બાકી દુનિયા હજાર વાતો કરતી મળી જોવાનું મળી. દુનિયા ભલે ને કહે એ અમારે નથી જોવાનું. બસ